હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આજે આપણે એક મહારાષ્ટ્રીય રેસીપી બનાવીશું અને નામ છે એનું પૂરણપોળી. થોડી સ્વીટ છે. તો એના માટે આપણે તુવેરની દાળ, એક બાઉલ ભરીને તુવેરની દાળ લીધેલી છે અને 2 થી 3 પાણી આને આપણે વોશ કરી દઈશું. તો અહીંયા જોઈ શકો છો આપણી દાળ એકદમ વોશ થઈ ગઈ છે અને ત્યાર પછી આપણે આને કુકરની અંદર એડ કરી દઈશું. હવે આમાં કુકરમાં બાફતી વખતે માત્ર ને માત્ર 1.25 ગ્લાસ પાણી આપણે એડ કરવાનું છે. એક બાઉલ દાળ છે તો 1.25 ગ્લાસ પાણી એડ કરી દઈશું અને આ દાળને આપણે ફૂલ ફ્લેમ પર 2 વિસલ વગાડી દઈશું. આમાં પાણી બિલકુલ વધારે એડ નથી કરવાનું. આટલું જ પાણી આ દાળ બાફતી વખતે એડ કરવાનું છે. ત્યાર પછી 2 વિસલ વાગે એટલે આપણે આ દાળને જોઈ લઈશું. જોઈ શકો છો આ દાળ એકદમ સરસ બફાઈ ગઈ છે. હવે આને આપણે મેશ કરી લઈશું. આ કુકરમાંથી આપણે એક બાઉલની અંદર ટ્રાન્સફર કરી લઈશું અને હાથ વડે એને મેશ કરી લઈશું. હવે અહીંયા મેં જે દાળ બાફી છે એ થોડો અધકચરો દાણો છે અને જો તમારે પૂરી રીતે મેશ કરવી હોય તો આ દાળને થોડી એક વિસલ વધારે થવા દેવાની, થોડું વધારે પાણી એડ કરવાનું. હવે જોઈ શકો છો આ રીતે હું આ મેશ કરી રહી છું અને આ મેશ થઈ જાય ત્યાર પછી આમાં એડ કરીશું આપણે ગોળ. તો જેટલી આપણે દાળ લીધેલી છે એટલો જ આપણે એ જ બાઉલ ભરીને આપણે ગોળ એડ કરી દઈશું. એટલે જેટલી આપણે દાળ લીધી હતી એ જ પ્રમાણમાં, સરખા પ્રમાણમાં આપણે ગોળ આની અંદર એડ કરી દઈશું. અને જોઈ શકો છો આપણે આ એક બાઉલ ગોળ આમાં એડ કરી રહ્યા છીએ અને આને મીડિયમ ટુ લોની વચ્ચે એકદમ ચલાવતા રહેવાનું છે. થોડો ટાઈમ લાગે છે, મતલબ ગોળ અને આપણી આ જે દાળ છે એ એકદમ ઇવનલી મેચ થઈ જાય અને જે ગોળ છે એનું પાણી છૂટે છે તો થોડું ઢીલું થશે અને ત્યાર પછી જ્યારે ચલાવતા ચલાવતા તમને જ ખબર પડી જશે કે હવે આ આપણું પૂરણ તૈયાર થઈ ગયું છે. ત્યાર પછી અહીંયા મેં એક જાયફળ લીધેલું છે અને જાયફળને આ રીતે મેં અડધું એવું ક્રશ કરીને આની અંદર એડ કર્યું છે. જાયફળનો ટેસ્ટ આમાં ખૂબ જ સરસ આવે છે, એટલા માટે જાયફળ જરૂરથી એડ કરવું. જોઈ શકો છો જેમ જેમ તમે ચલાવતા જશો એમાં થોડું ઘટ્ટું થઈ જશે અને આ રીતે આ ફોર્મમાં આવે ત્યારે આને એક ડીશની અંદર આપણે ટ્રાન્સફર કરી લઈશું. હવે આ પૂરણ આપણું એકદમ તૈયાર છે. તો હવે આ આપણું પૂરણ તૈયાર છે અને તૈયાર પૂરણને થોડું એવું ઠંડુ થવા દેવાનું છે. જ્યારે ઠંડુ થઈ જાય, થોડું મીડિયમ થોડું ઠંડુ થાય ત્યાર પછી હાથમાં આ રીતે થોડો થોડો પાર્ટ લઈ અને આપણે ગોળ ગોળ લુઆ બનાવી લઈશું અને ત્યાર પછી એને સાઈડ પર રહેવા દઈશું. થોડો એવો રોટલીનો લોટ બાંધી લઈશું, એટલે કે જેટલી આપણે આ પૂરણપોળી બનાવવાની છે એ ક્વોન્ટિટીમાં આપણે લોટ બાંધી લઈશું. લોટ મેં અગાઉથી જ બાંધીને તૈયાર રાખેલો છે તો એમાંથી પણ હું આ જ સાઈઝના ગોળ ગોળ લુવા લઈ લઈશ અને ત્યાર પછી આપણે એની રોટલી વણી લઈશું. તો જોઈ શકો છો આપણું પૂરણ એકદમ સરસ તૈયાર છે. હવે મિત્રો કહેવાય છે તો આ મહારાષ્ટ્રીય રેસીપી પણ વડોદરામાં પણ વધારે બને છે ને અને આપણા ગુજરાતીઓ પણ બનાવે છે. તો થોડી સ્વીટ હોય છે પણ ઉપરથી ગરમ ગરમ વેડમી સાથે જ્યારે ઘી લગાવવામાં આવે છે તો સારો એવો ટેસ્ટ મળે છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો આપણા આ બધા બોલ્સ તૈયાર છે અને હવે એ જ રીતે આપણે રોટલીના લોટમાંથી પણ જોઈ શકો છો મેં આ બધા બોલ્સ તૈયાર કરી લીધા છે અને ત્યાર પછી આને આપણે જે કચોરી ભરીએ છીએ એ જ રીતે કચોળીની જેમ જ આને આપણે અંદરથી થોડો ખાડો બનાવી લઈશું અને પૂરણ અંદર મૂકી અને ઉપરથી આપણે એને લોક કરી દઈશું ને ત્યાર પછી હળવા હાથે હળવા વેલણથી આને થોડો લોટ લગાવી, જેમ રોટલી વણો એ જ રીતે થોડો લોટ લગાવીને હળવા વેલણથી આને આપણે થોડું એવું મીડિયમ પતલું પણ નહીં ને થિકનેસમાં પણ નહીં, વચ્ચેની સાઈઝનું આપણે આને વણી લઈશું ને ત્યાર પછી આને તવા પર આપણે શેકતા જઈશું. તો આગળ આગળ જોઈ શકો છો કઈ રીતે હું બનાવું છું. આ રીતે મિડલમાં થોડો ખાડો બનાવી આપણું પૂરણ એડ કરી થોડો લોટ હાથમાં લઈ અને આ રીતે હળવા વેલણથી આને વણી લેવાનું છે અને જોઈ શકો છો કેટલી થિકનેસમાં છે, એટલે કે એકદમ પતલું પણ નથી વણવાનું અને એકદમ જાડું પણ નહીં, બસ આટલું એવું આને વણી લેવાનું છે. એ રીતે આપણે બધા જ પૂરણપોળી તૈયાર કરી લઈશું અને પછી આપણે બધાને શેકી લઈશું. તો મિત્રો તમને કેવી લાગી આ પૂરણપોળીની રેસીપી? થોડી સ્વીટ છે
મતલબ ખાવામાં જો ગરમ ગરમ ઘી સાથે ખાવામાં આવે તો ખૂબ જ સરસ લાગે છે. તો તમને કેવી લાગી આ રેસીપી કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. અને જો રેસીપી ગમી જ હોય તો વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે જો પરોઠા જે રીતે આપણે શેકીએ છીએ એ જ રીતે આને શેકી લેવાનું છે. ઘી લગાવતા જઈશું અને પલટાવતા જઈશું ને મીડિયમ આંચ પર આને પૂરી રીતે શેકી લઈશું. તો તૈયાર છે આપણી ગરમા ગરમ પૂરણપોળી ઘી સાથે સર્વ કરીને ખાવાની ખૂબ જ મજા આવે છે. તો ફરી આપણે મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. થેન્ક યુ ફોર વોચિંગ.